આજથી શાળામાં પ્રત્યક્ષ શિક્ષણનો પ્રારંભ થતા વાલીઓએ નિર્ણયને આવકાર્યો હતો. રાજ્યમાં બે વર્ષ બાદ ફરી આજથી સ્કૂલો કોલેજો ઓફલાઈન થયા છે. આજથી ઓનલાઈન શિક્ષણનો વિકલ્પ આપવામાં નહીં આવે, જેથી વિદ્યાર્થીઓની હાજરી ફરજિયાત રહેશે. સરકારની કોર કમિટીની બેઠકમાં આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેથી ફરી આજથી સ્કૂલોમાં વિદ્યાર્થીઓ અભ્યાસ માટે ઉત્સાહભેર આવ્યા હતા. હવે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ હસ્તકની તમામ સ્કૂલો કોલેજોમાં હવે ઓફલાઈન શિક્ષણ જ અપાશે. કોરોનાના કારણે માર્ચ 2020થી સ્કૂલો કોલેજો તબક્કાવાર બંધ કરાઈ હતી અને સમયાંતરે શરૂ પણ કરાઈ હતી. જો કે તેમાં ઓનલાઈન શિક્ષણ અને ઓફલાઈન શિક્ષણ તેમ બંને વિકલ્પો અપાયા હતા, પરંતુ હવે ઓનલાઈન શિક્ષણનો વિકલ્પ બંધ થતાં સ્કૂલ કોલેજ ફરીથી પહેલાની જેમ ધમધમી ઉઠી છે. સોમવારથી શાળાઓમાં સંપૂર્ણપણે ઓફલાઈન શિક્ષણ શરૂ કરવાનો સરકારે નિર્ણય લીધો હતો, જેમાં ક્લાસરૂમમાંથી ચાલતા ઓનલાઈન શિક્ષણના બદલે હવે માત્ર ઓફલાઈન શિક્ષણ ચાલુ રાખવામાં આવશે. આમ હવે રાજ્યની સ્કૂલોમાં રાબેતા મુજબનું ઓફલાઈન શિક્ષણ શરૂ થયું છે. જો કે લોકડાઉન અને શાળા કોલેજો બંધ રાખવાના નિર્ણયને લઈને અગાઉ ઘણા નિષ્ણાતો દ્વારા જુદો મત વ્યક્ત કર્યો હતો. વડોદરાના નિષ્ણાત ડોક્ટર માયા વલેચા દ્વારા પણ જણાવ્યું હતું કે બાળકોને કોરોનાથી જોખમ નથી, મોટાભાગના લોકોમાં નેચરલ ઇમ્યુનિટી આવી ગઈ છે. એડવાઇઝરી કમિટી દ્વારા આપેલા સૂચનોની અવગણના થઈ હતી. સ્વીડન ડેનમાર્કમાં શાળામાં માસ્ક ન હતો, ફિઝિકલ ડિસ્ટન્સ ન હતું, માસ્ક લોકડાઉન નિયમોમાં બાળકોના ફેશિયલ એક્સપ્રેશન, દાંતની બીમારી, આંખોના પ્રશ્નો જેવી સમસ્યાઓ જોવા મળી છે. બાળકો રમે, પ્રવૃત્તિશીલ રહે તે એક્સરસાઇઝ છે, જો કે અવૈજ્ઞાનિક નિર્ણયોના કારણે બાળકોના સર્વાંગી વિકાસમાં અવરોધ ઉભો થાય છે. જો કે હવે ફરી શાળામાં પ્રત્યક્ષ શિક્ષણ શરૂ થતાં લોકો દેરાય દુરસ્ત આયની જેમ નિર્ણયને આવકારી રહ્યા છે. હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી ગુરુકુળ વિદ્યાલયમાં પણ બાળકો શાળામાં આવતા શાળા પરિવાર દ્વારા તેમનું વિશેષ રીતે સ્વાગત કરાયું હતું. બાળકોને ગમે એવા ફુગ્ગાના ગેટ બનાવાયા હતા. વાલીઓ પણ પોતાના બાળકોને શાળામાં મૂકવા આવતા આનંદિત જણાયા હતા અને નિર્ણયને આવકાર્યો હતો. શાળા પરિવારના અગ્રણી દ્વારા જણાવ્યું હતું કે કેજી થી 12 ધોરણ સુધી 90% હાજરી શાળામાં છે. સરકારનો નિર્ણય આવકારદાયક છે, જો કે લાંબા સમય સુધી બાળકોમાં જે બીક બેસી ગઈ છે તેને પણ અમે દૂર કરવાના પ્રયત્નો કર્યા છે. તેથી પ્રથમ દિવસે બાળકોને એન્જોય વધારે કરાવાય પ્રત્યે ધ્યાન અપાયું છે. આજે માતૃભાષા ગૌરવ દિન પણ હોવાથી બાળકોને ગરબા રમાડી ચોકલેટ વેફર આપી ભણવાની સાથે અન્ય પ્રવૃત્તિઓ પણ હાથ ધરી છે. બાળકો વિના અધૂરી શાળામાં પુનઃ બાળકો આવતા શાળા જીવંત બની હતી. સારું લાગ્યું છે, બે વર્ષ પછી છોકરાઓ ભણે છે તો સારું લાગ્યું છે. ભણશે તો હોશિયાર થશે, સ્કૂલમાં આવ્યા છે તો હોશિયાર થશે, ઘરે તો નતા ભણતા હારો એના હિસાબથી. સારું લાગ્યું, બહુ સરસ લાગ્યું સર. ગુરુકુળ વિદ્યાલયમાં બે વર્ષ પછી મારી બેબીને આજે સ્કૂલે મૂકવાયા છે. સરકારનો બહુ ઘણો સારો નિર્ણય લીધો છે અને છોકરાઓ ભણતરમાં આગળ વધશે બરાબર છે. અને બહુ સારું લાગે છે આજે કે મારી છોકરી ફર્સ્ટ ડેમાં આજે સ્કૂલમાં આજે આવી છે અને બહુ સરસ ખુશી આનંદ થાય છે અને બધા છોકરાઓને જોઈને બી ખુશીઓ મને બહુ વ્યક્ત થઈ છે. બસ સરકારનો ખૂબ ખૂબ આનંદ માનું છું હું. ના ના, કોરોનાથી હવે કોઈ બીક રહેતી નથી અને છોકરાઓ સ્વસ્થ રહે છે જ બધા. અને કોઈ છે નહીં, આ તો ખાલી એક વહેમ જ છે મનનો. અને છોકરાઓનું ભણતર હું જે બગડે છે પણ આ સારો નિર્ણય છે સરકારનો અને છોકરાઓનું ભણતર આગળ વધે, બસ બીજું કંઈ નહીં. રિંગ રોડ સ્થિત KG થી 12 ધોરણ સુધીની અંદર આજે માતૃભાષા ગૌરવ દિવસ નિમિત્તે 90% હાજરી શાળાની અંદર છે. સરકારે જે ઓફલાઈનનો નિર્ણય કર્યો છે ખૂબ જ આવકારદાયક છે અને અમે સૌ આવકારીએ છીએ. બીક તો ભગાવવી જ પડશે એ નિમિત્તે આજે ગુરુકુલથી પ્રયત્ન કર્યો છીએ અને 90% છોકરાઓ અને પહેલો જ દિવસ છોકરાઓને ભણવાનું ઓછું, એન્જોય વધારે, 1.5 વર્ષની બીક ભાંગી કાઢવાનો આજે સુંદર પ્રયત્ન કરવામાં આવે છે. એ નિમિત્તે શાળાની અંદર માતૃભાષા ગૌરવ દિવસ નિમિત્તે સૌને ગરબા રમાડી KGના છોકરાઓને ચોકલેટ વેફર આપી અને સ્વાગત કરવામાં આવ્યું છે. ભાઈ અમારા કરતાં તો વાલીઓની પોઝિશન બહુ જ ખરાબ છે. અમે તો 24/365 બેઠા હતા જ, પરંતુ આપણે બધા આ મહામારીમાંથી બહાર નીકળ્યા છે એટલે ઈશ્વરની બહુ મોટો પાડ માનવો રહ્યો. પણ આજે નહીં ને કાલે આપણે એમાંથી બહાર આવવું જ પડશે અને આપણે બધાનો સહકારો સહિયારો પ્રયત્ન હશે તો ઈશ્વર આપણને આશીર્વાદ આપશે.